ગોતીન 12 ગુના કર્યા, ભૂલો કરો છો, 12 ગુનો કરો છો, ભૂલ કરો છો, પાપ ઓરો છો, ખોટું બોલો છો, ખોટું કરો છો, ખોટા માર્ગે જાઓ છો અને દુખી થાવ એટલે અમૃતની મેરડી પાસે આવો છો. હું શંખલપુરની બહુચર ગઉં છું. હે તને શું લાગે છે કળિયુગમાં પછી મેં તો ના કીધું કે બધે ફરીને જા ફરીને ગોતી ના મને બહુચર ને કોઈ પકડી લે ને તો મારા અવતારમાં ખોટ પડે. હું શંખલપુરની બહુચર ગઉં, તાર દીકરા ના બનાવું તો મારું નામ બહુચર નહીં. મેં તો ગાયું, મેં તો કીધું કે બહુચર માં ભળી ગયા, બહુચર માં તમને પાવે તને બનાવશે. લોહી ચાલુ થયું છે ને બંધ થતું નથી ને મારી પાસે આયા હશો તો ઘડીક વાર બંધ કર્યું છે, જેવું બંધ કર્યું છે એવું પાછું ચાલુ થશે. એવું બહુચર બોલું છું. ન્યાય એટલે ન્યાય થાય, ન્યાય એટલે ન્યાય થાય. તું બોમ્બે ગુનો કરીને આવે કે દિલ્હી ગુનો કરીને આવે, હું મારા ધામમાં ના કઈ નાખું તો મારું નામ મેરડી નહીં. તને તું બાપ હોવા છતાંય તને ની ખબર હું આ સૃષ્ટિ અને કળિયુગની અને પૃથ્વીની અને નવખડ ધરતીની હું મેરડી છું. મને બધી ખબર હોય હું મેરડી છું. તું બાપ થઈને તને નહીં ખબર અને પરમ બ્રહ્મ મેરડીને ખબર હોય. હું શંકરની 7 જટામાંથી નીકળેલી કૂદકો મારીને આવેલી મેરડીને કાળકા છો. પાવાગઢમાં બેહેલી કાળકાના મેરડી કહું છો. તારા દીકરાએ ભલે તને કીધું હોય કે ના કીધું હોય પણ એનામાં લક્ષણ આયા છે અને બદલા તો જાય છે અને પેશાબ માંથી લોહી પડે છે અને છેલ્લે પછી એક જ વસ્તુ થશે, ઓળખો. આ ગંભીર વાત છે. તું મગજમાં કે લે મારા માટે કશું નહીં, મારા માટે રમત છે, હું તો બેઠે બેઠે રમું છું. રમત છે મારો અસલ રંગ રૂપ ને હું માતા અસલ આઈ નથી. આ તો નાનું નાનું એક રમત કરું. આ તને બતાવ્યું ને મારા માટે રમત. શું કહેવાય? આ મારા માટે રમત છે. ગોતીને આવું ને કે મારા માટે રમત છે. તમે મન પૂછ્યું દુઃખ, તમે મન પૂછ્યું કે અમારા મકાન, તમે મન પૂછ્યું કે બંબઈ થી આયા છીએ, તમે મને એવું નથી કીધું કે આવું થયું તું ને આવું થાય છે. બાપ હોય એટલે મર્યાદા હોય ને, હોય કે ના હોય? હોય ના. દીકરો હોય એટલે બાપને કશું કહી શકતો? પટેલ કહીએ કા મેરડી હે એટલે બધું ભાળી લઉં. મેરડી હોય એટલે બધું ભાળી લઉં કે કાલ રાત્રે 10 વાગ્યા કે 2 વાગ્યા હતા ને ટીપા પડ્યા હતા. ટીપા પડતા આનો પેશાબ પૂરો થઈ જાય ને પૂરો થઈ જાય એટલે પછી રહેવાની બળતરા થાય. છેલ્લે દુનિયામાં આ ધરતી છોડીને પરદેશ જાય ને ડોક્ટર ના કાઢી નાખે તો મારું નામ પટેલ મેલડી નહીં, હું શંખલપુરની બહુચર છું.